विद्यार्थी मित्रों, आज हूँ तमने समझावा जई रही छु धोरण त्रण गुजराती कविता छ फूलो। तो विद्यार्थी मित्रों, तमे लोकोए घणा बधा फूलो जोया हशे अने एनो उपयोग पण करेलो हशे, तो आजे आपणे एना विशे भणवानुं छे। नाम मारू गुलाब छे, हूँ फूलोनो राजा छू, बने गुलाब जड मारा माथी, મારું મોટું માન છે। વિદ્યાર્થી મિત્રો, જો સામે ચિત્ર આપેલું છે એ છે ગુલાબનું ચિત્ર, બરાબર? તો ગુલાબનું ચિત્ર છે એટલે ગુલાબ એમ કહે છે કે નામ મારું ગુલાબ છે, હું ફૂલોનો રાજા છું। ગુલાબ જળ બને છે, ગુલાબની જે પાખડીઓ છે એમાંથી ગુલાબ જળ બને છે। અને મારું મોટું માન છે, મારું શું કામ મોટું માન છે? કારણ કે હું ફૂલોનો રાજા છું। હવે જો બીજું ચિત્ર, નામ મારું મોગરો છે, રંગ મારો સફેદ છે, માળા બને છે મારા ફૂલોની, વેણી બને છે મારા ફૂલોની। હવે જો બીજું ચિત્ર છે ને એ મોગરાના ફૂલનું ચિત્ર છે, બરાબર? હવે જે મોગરો છે એમ કહે છે કે મારું નામ મોગરો છે, અને મોગરાનું ફૂલ જે છે ને એ સફેદ જ હોય છે, બરાબર? સફેદ રંગનું હોય છે। હવે એમાંથી માળા એટલે કે હાર પણ બને છે અને વેણી પણ બને છે। માથામાં નાખવા માટે આપણે ફૂલોની વેણી બનાવીએ છીએ, બરાબર? એક એક કરીને ફૂલો આપણે સોય દોરાથી પોરવી અને એક હાર બનાવીએ છીએ અને એ માથામાં નાખીએ છીએ, એને વેણી કહેવાય છે, બરાબર? તો મોગરાના ફૂલમાંથી હાર પણ બને છે અને વેણી પણ બને છે। હવે જુઓ ત્રીજું ચિત્ર, ત્રીજું ચિત્ર કોનું છે? હા, ગલગોટાનું, બરાબર? નામ મારું ગલગોટો છે, રંગ મારો સોનેરી છે, મારા ફૂલોની માળા બને, મારા ફૂલોની વેણી બને। હવે જુઓ નામ શું છે, તો કે ગલગોટો છે, બરાબર? અને જુઓ ગલગોટાનો કલર કેવો છે, રંગ કેવો છે, તો કે સોનેરી છે। હવે સોનેરી રંગના જે ગલગોટા છે તો એમ કહે છે કે મારા ફૂલોનો હાર પણ બને છે, માળા પણ બને છે અને મારા ફૂલોની વેણી પણ બને છે। માથામાં નાખવા માટે જેમ મોગરાના ફૂલની વેણી બને છે એમ માથામાં નાખવા માટે ગલગોટાના ફૂલની પણ વેણી બને છે। હવે જુઓ ત્યાર પછીનું ચોથું ચિત્ર, નામ મારું કમળ છે, પાણીમાં હું ખીલું છું। કમળનું ફૂલ તમે જોયું હશે, પણ એ ક્યારેય તમે બગીચામાં માટીમાં ખીલેલું જોયું છે? નહીં, કારણ કે કમળનું ફૂલ હંમેશા પાણીમાં જ ખીલે છે, બરાબર? અને એનો રંગ જુઓ, આમ જોઈને તો કમળના ફૂલનો રંગ સફેદ પણ હોય છે અને ગુલાબી પણ હોય છે, પણ આપણા પાઠમાં કયા રંગનું કમળ છે? ગુલાબી રંગનું કમળ છે, બરાબર? તો નામ મારું કમળ છે, પાણીમાં હું ખીલું છું, રંગ મારો ગુલાબી છે અને દેવ શિરે હું ચડું છું। દેવ શિરે એટલે કે ભગવાનના મસ્તક ઉપર, એટલે કહે છે કે ભગવાનના મસ્તક ઉપર હું ચડું છું અને મારો રંગ કેવો છે, તો કે ગુલાબી છે, અને નામ શું છે, કમળ છે, અને ક્યાં ખીલે છે, તો કે પાણીમાં। તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કવિતા છ ફૂલોનો અભ્યાસ કર્યો, સમજણ મેળવી, બરાબર? હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે પાઠ 7ની સમજણ મેળવીશું। ત્યાં સુધી આભાર।